હવે વાત કરીએ કેટલાક અજાગૃત અને બેજવાબદાર લોકોની, જેઓ કોરોનાની મહામારીમાં પોતાનું તો વિચારતા જ નથી પરંતુ અન્યના જીવને જોખમમાં મૂકી દે તેવી પરિસ્થિતિ પણ સર્જી રહ્યા છે. વાત કરીએ સુરતના ચોક બજાર પોલીસની હદમાં ભરીમાતા વિસ્તારમાં આવેલા રિવન્યુ સોસાયટીના અને ઝાપા બજારમાં ખુલ્લેઆમ લોકડાઉનના ધજાગરા ઉડાવતા લોકો દેખાઈ રહ્યા છે. જેમ રાંદેર વિસ્તારને માસ ક્વોરન્ટાઇન કરી દેવામાં આવ્યો છે, તેવી જ રીતે ચોક બજાર અને ઝાપા બજારમાં આવા બેજવાબદાર લોકોને લીધે ચોક અને ઝાપા બજાર વિસ્તારને માસ ક્વોરન્ટાઇન કરી દેવાનો વારો ના આવે તો સારું. આ છે સુરતનું ચોક બજાર પોલીસ મથકમાં આવતું ભરીમાતા વિસ્તારમાં આવેલ રિવરવ્યુ સોસાયટી, જે સોસાયટીના ગેટ પર લાકડાના બાંબુ મૂકી આડાસા ઊભી કરવામાં આવી છે. પરંતુ સોસાયટીની અંદરના નજારા જુઓ તો લોકડાઉનની કોઈ અસર દેખાતી નથી. પરપ્રાંતિવાળા આ વિસ્તારમાં ચોક બજાર પોલીસ પણ અંદર સુધી જતી નથી, ત્યારે જીવતા બોમ્બ સમાન ફરતા આ લોકો તેમજ આ સોસાયટીમાં મોબાઈલ ડાઉનલોડની દુકાનો, ચા અને ભજીયાની લારીઓ અને પાન ગલ્લા સાથે હજારો લોકોની અવર જવર રહે છે. આ સોસાયટીમાં કુલ 6 ગલીઓ આવેલી છે, જે પૈકી 4-5 હજાર કુટુંબો વસવાટ કરે છે, જેમાં નાના મોટાથી લઈ બુજુર્ગોનો સમાવેશ થાય છે, જેઓ સીધે સાદા નિયમો અને નિયમોને સમજતા નથી. ત્યારે બીજી બાજુ આપ જોઈ શકો છો કે સુરતનો ઝાપા બજાર વિસ્તાર, જ્યાં લોકો ખાવાસા અને આલુપુરી ખાવા માટે ટોળે ટોળામાં ઉમટી પડ્યા છે. આ દ્રશ્યો જોઈને એવું લાગતું જ નથી કે અહીં લોકોને કોરોના વાયરસથી કોઈ પણ પ્રકારનો ડર હોય, અને આવા બેજવાબદાર લોકો આ ચેપી રોગને ફેલાવવામાં મદદ કરી રહ્યા છે. વડાપ્રધાન મોદીએ માત્ર જીવન જરૂરિયાત દુકાનોને છૂટ આપી છે, ન કે મનપસંદ ખાણીપીણીની દુકાનોને. આ જોતા એવું લાગી રહ્યું છે કે ચોક અને ભાગળ પોલીસે આ વિસ્તારમાં કડક કાર્યવાહી કરવી જ પડશે, નહીં તો ચોક બજાર અને ઝાપા બજારના આવા બેજવાબદાર લોકોને લઈને ચોક અને ઝાપા બજાર વિસ્તારને માસ ક્વોરન્ટાઇન કરી દેવાનો વારો આવશે, એ વાત પાકી જ છે.